નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વિડીયો ચેનલ સ્માર્ટ લર્નિંગમાં. આજે આપણે જોઈશું આજે લેવાયેલી ટેટ 1 પરીક્ષાનું પેપર સોલ્યુશન. તો જોડાઈ રહો અમારી સાથે. તો ચાલો આપણે શરૂ કરીએ. એ સિરીઝનું પેપર છે અને આપણે ફટાફટ જોવાનું છે, એટલે પ્રશ્નો બહુ વાંચશું નહીં, ફટાફટ તમને સોલ્યુશન જવાબ જણાવી દઈશું. તો ચાલુ કરીએ. પ્રથમ પ્રશ્ન છે, જવાબ આવે છે બી, બાળક પુખ્ત માનવની લઘુ આવૃત્તિ છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, આ લક્ષણો કયા પ્રકારમાં બાળકમાં જોવા મળે? તો જવાબ આવશે પ્રતિભાશાળી. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, જેનો જવાબ આવશે 1, 2, 3, 4 ચડતા ક્રમમાં ગોઠવેલા છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, બાલવાટિકા કક્ષા, તેનો જવાબ આવશે મૂલ્યલક્ષી. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, બાળકોમાં પ્રતિકૂળ મનનું વલણનું સર્જન શાનાથી થાય છે? તેનો જવાબ આવશે સમાજ અમાન્ય વર્તનને પ્રોત્સાહન આપવાથી. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, જેની અંદર જવાબ આવે છે સી, 1, 2 અને 3. 1, 2, 3. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, જેની અંદર જવાબ આવે છે વિકાસ. નવમો પ્રશ્ન છે, ગણિતનો પ્રશ્ન છે, આ રીતનું જોડેલું છે, 15 + 105 જવાબ આવે છે. ત્યાર પછી 10મો પ્રશ્ન છે, તોતડાપણું કયા કારણોથી 7 આપેલો છે? એમાંથી 1, 2 અને 7. 1, 2 અને 7. 1, 3 અને 7, સોરી, 1 કરવા પણ નિષ્ફળતાની બીક. ત્યાર પછી આપણો જવાબ આવશે બી આમાં 10મામાં. ત્યાર પછી 11મો પ્રશ્ન છે, તેનો જવાબ આવશે વર્તનશાસ્ત્રીય. ત્યાર પછી 13મો પ્રશ્ન છે, એનો જવાબ આવે છે વિદ્યાર્થી, શિક્ષક અને સમાજ. ત્યાર પછી 14મો પ્રશ્ન છે, એનો જવાબ આવશે પાઠ્યક્રમ. 15મો પ્રશ્ન છે, એનો જવાબ આવશે સી, વિદ્યાર્થી કોઈ કાર્ય જો જાતે ન કરી શકે તો શિક્ષકે કરી આપવું. એ જવાબ આવશે. 16મો પ્રશ્નનો જવાબ આવશે પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય. ક્રિયાત્મક કસોટી અન્ય કસોટીથી કઈ રીતે જુદી પડે છે? જવાબ આવે છે તેમાં કથન કે લેખન વગર પણ જવાબ આપી શકાય છે. 18મો પ્રશ્ન છે, એનો જવાબ આવે છે સિદ્ધિ પ્રેરણા. ત્યાર પછી 19મો પ્રશ્ન છે, એમાં આવે છે આપેલ તમામ બધી જ પદ્ધતિનો ઉપયોગ કરે છે. ત્યાર પછી 20મો પ્રશ્ન છે, એનો જવાબ આવે છે અભિસંધાન. 21મો પ્રશ્ન 108.33. ત્યાર પછી 22મો પ્રશ્ન, એનો જવાબ આવે છે સમષ્ટિવાદ. 23મો પ્રશ્નનો જવાબ આવે છે વિગમન સંઘર્ષ. 24મો પ્રશ્ન રીઝનિંગનો છે, સિમ્પલ છે, S નું 5 એ રીતે આપેલું છે, એવું તો આપણે આમાંથી જોઈને કરીએ તો બી જવાબ આપણે આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આમાં પણ સેમ છે, +1 કરવાનું છે, જે તમને આપેલું છે એ જવાબ આવશે બી. પછી 27મો પ્રશ્ન છે, 7 કરોડે 7 ઝાડા 7 દિવસમાં બનાવે તો 1 કરોડે 1 ઝાડું બનાવવા માટે 7 દિવસ થાય. સિમ્પલ છે. ત્યાર પછી છે સમાંતર બાજુ ચતુષ્કોણ, તો તે જવાબ આવશે. પછી પેટર્ન પૂર્ણ કરવાની કીધી છે, તો પેલામાં ×2 છે, પછી +3, ×2, +3, ×2, +3, એટલે આપણો જવાબ આવશે 37. ત્યાર પછી 31મો પ્રશ્ન છે, આમાં ગુજરાતીનો પ્રશ્ન છે, જવાબ આવશે પૂર્વવિરામ. ત્યાર પછી સાચી જોડણી છે, અંગ્રેજી શબ્દ છે, એટલે આ જવાબ આવશે. પછી લસરકો મારવો રૂઢિપ્રયોગનો છે, ઝાપટાથી ખેંચવું. ત્યાર પછી 34મો પ્રશ્ન છે, એનો જવાબ આવશે અર્થગ્રહણ. 35મો પ્રશ્ન છે, અને કે એટલે એ બધા સંયોજકો છે. ત્યાર પછી જોડણી ગોઠવો, એનો જવાબ આવશે અજગર, અંબર, જ્ઞાન, અંટબા. જ્ઞાનમાં ગ વત્તા જોડાયેલું હોય એટલે ગ પહેલા આવે. ત્યાર પછી 37મો પ્રશ્ન છે, એનો જવાબ આવશે કેળવ પ્રયોગી. ત્યાર પછી જોડ અયોગ્ય જોડ આપણને કીધું છે, તો સુર એટલે આમાં સુરવીર થાય, આ ખોટી છે, એટલે આપણો જવાબ આવશે એ 1. પછી વ્યક્તિ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ, તો સમષ્ટિ સમૂહ છે, એટલે વ્યક્તિ 1 હોય. ત્યાર પછી 41મો પ્રશ્ન છે, કયા અર્થગ્રહણ કયા કૌશલ્યથી થાય છે? તો 4 કૌશલ્યથી થાય છે. સરપાવ શબ્દનો સમાવેશ, સરપાવ એટલે ઇનામ, સરપાવ આપ્યું આપણે પહેલાના સમયમાં કહેતા. હવે ત્યારબાદ 43મો પ્રશ્ન, ચાપ વિચારમાં પડી ગયા છો, તો અહીંયા આવશે પ્રશ્નાચિહ્ન વાળો 1 છે, આપણો જવાબ આવશે એ. પછી 44મો પ્રશ્ન જવાબ આવશે અર્લી રીડર, ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ. કેકારો 45મો જવાબ. 46 નો જવાબ આવશે એ. 47મો જવાબ આવશે ધોરણ 2. ત્યારબાદ ધોરણ 3માં આવશે ચાલો હસીએ. 49મો જવાબ આવશે એ. હાનિકારક કયા સમાસનું ઉદાહરણ છે? તો ઉપવદ. 51મો જવાબ આવશે 51મો જવાબ આવે છે સાંદીપની. વ્યક્તિવાચક સંજ્ઞા શોધો, સાંદીપની.
ત્યારબાદ 52મો પ્રશ્ન છે એનો જવાબ આવશે વિનાશ. 53મો પ્રશ્ન છે એનો જવાબ આવશે એ વર્તમાન કાળ. 54મો ધમાચકડી પ્રકાશ દવેનું નથી એટલે આ જોડકું સાચું નથી. 55મો ઓળો તેનો જવાબ આવશે પડછાયો. નીચેનામાંથી કયો શબ્દ સાચી જોડણી વાળો છે તો પરોઢિયું. ત્યારબાદ સાચી જોડણી અઠવાડિયું. પછી સર્વનામ શોધવાનું કીધું છે જે આપેલા તમામ સર્વનામ છે. ત્યારબાદ પ્રત્યય શોધવાનો છે તો કાગડો ડો. સુરેશ દલાલનું ઉપનામ કિરાત વકીલ. પછી 61મો પ્રશ્ન જવાબ આવે છે એવોલ્યુશન. પછી અંગ્રેજીના પ્રશ્નો છે એમાં 62માં આવશે સ્કેર્ડ નું સિનોનિમ ફ્રાઇટન થાય. ત્યાર પછી લાઈનમાં ગોઠવવાના છે તો એનો જવાબ આવશે 1 4 3 2. પછી 64મો પ્રશ્ન છે જવાબ આવશે વિથ. 65મો પ્રશ્ન છે આને વાક્ય બનાવવાનું છે તો એનો જવાબ આવશે બી. ફર્સ્ટ છે સેકન્ડ ધ swans with the tortoise flew high in the sky એટલે જવાબ આવશે બી. 66મો પ્રશ્ન છે આપણો એની અંદર જવાબ આવશે વેર ડીડ ધ કેપ્ટન ગો. વેર ઉપરથી વાક્યનું પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે તો વેર ડીડ ધ કેપ્ટન ગો. 67મો પ્રશ્ન છે તો એનો જવાબ આવે છે બી એટ. 68મો પ્રશ્ન છે એનો જવાબ આવશે લેજિબિલિટી. 69મો પ્રશ્ન છે એનો જવાબ આવશે સેનોનેમ અનમેચ પેર ઓફ એન્ટેના. જે અનમેચ ન હોય સ્મોલ અને ટાઇની બે એક જ થાય સિનોનેમ છે એટલે આપણો જવાબ આવશે સી. ત્યાર પછી છે હેર ધ વર્ડ ઇન સર્ચ ઓફ નો મિનિંગ. ઇન સર્ચ એટલે શોધવું લુકિંગ ફોર. ડી જવાબ આવશે. પછી આમાં કયું પ્રોનાઉન્સ છે તો જવાબ આવશે રિફ્લેક્સિવ પ્રોનાઉન્સ. ત્યાર પછી 72મો પ્રશ્ન જવાબ છે કોમ્યુનિકેટિવ. 73મો પ્રશ્નનો જવાબ છે સમાનાર્થી આપવાનો છે ફિલર્સ આવશે એનો જવાબ. સિનોનિમ કીધું છે આપણને એટલે એન્ટેના એટલે હરણ ઉપર કઈ રીતનું હોય એ ટાઈપનું. તો 74મો પ્રશ્નનો જવાબ આવશે એમાં આપણને WH નો કયો ક્વેશ્ચન યુઝ થશે તો શું રમે છે તો વોટ. આપણે વોટ એટલે શું રમે છે એ પણ થઈ શકે. 75મો પ્રશ્નનો જવાબ આવશે ક્વાર્ટર ટુ 2:15 આપણે ગુજરાતીમાં કહીએ તો. 76મો પ્રશ્નનો જવાબ આવશે ઈજા થઈ જાય કેવી તો ઘાતક. હેડેક એટલે કેવું દુખે છે બહુ ખતરનાક એમ સેવર. 77મો પ્રશ્નનો જવાબ આવશે એડજેક્ટિવ. મની નાઉન છે તો નાઉનની આગળ એડજેક્ટિવ હોય. ત્યાર પછી 78મો પ્રશ્ન છે તો એનો જવાબ આવે છે એન અને પહેલા આવે તો એન અને ઈ ની શબ્દ બીજી વાર યુઝ થાય છે એટલે ધ. ત્યાર પછી ટીચિંગ થ્રુ એક્શન ઇઝ અ પાર્ટ ઓફ ડેમોન્સ્ટ્રેટિવ મેથડ. ત્યાર પછી 80મા પ્રશ્નનો જવાબ આવે છે સિમ્યુલેશન. ક્વેશ્ચન ટેગનો પ્રશ્ન છે તેમાં જવાબ આવે છે આરન્ટ યુ. 82 પીસફુલ નું આપણને ઓપોઝિટ શોધવાનું કીધું છે. પીસફુલ શાંતિથી રેસ્ટ એટલે શાંતિ ન હોય એવું. પછી ત્યાર પછી 83મો પ્રશ્ન છે તો આનો જવાબ મોસ્ટ છે. અમુક મેની પણ છે તો મોસ્ટ અથવા મેનીમાંથી આવી શકે આપણે મોસ્ટ રાખશું અત્યારે. પછી 84મો પ્રશ્ન છે એનો જવાબ આવશે અચીવમેન્ટ. ત્યાર પછી 85મો પ્રશ્ન છે તો એનો જવાબ આવશે સી. હી સ્પોક ટુ મી ઇન ફ્રેન્ચ. ટુ મી એટલે મારી સાથે વાત કરી કેમાં તો ઇન ફ્રેન્ચમાં. 86મો પ્રશ્ન છે તો ત્રણેય પ્લુરલની જોડી કીધી છે. ત્રણેય જોડી સાચી છે એટલે જવાબ આપણો આવશે ડી. ત્યાર પછી 87મો પ્રશ્ન છે લુક લાઇક મીન્સ અલાઇક નો સમાનાર્થી તો અલાઇક એટલે સરખા જેવું તો સરખા જેવું એટલે સિમિલર. ત્યાર પછી 88મો પ્રશ્ન છે લાસ્ટ નાઇટ કીધું ભૂતકાળ છે એટલે પૂજા વેન્ટ આવશે. પછી 89મો પ્રશ્ન છે એનો જવાબ આવશે એ લિસનિંગ. ત્યાર પછી ઇઝ રાઇટિંગ એસે રાઇટિંગમાં બધું આવશે મેન્શન ઓલ અબવ. ત્યાર પછી ગણિતના પ્રશ્નો છે 0.1 આવશે. 92માં આવશે એ 13. પછી 93માં આવશે 64 આવશે. 94માં 256 ચોરસ સેન્ટીમીટર. 95માં આવશે 3087. 96માં આવશે 195. પછી આમાં 97માં જવાબ આવશે ડીસી. 1 ચોરસ મીટર બરાબર 10,000 ચોરસ સેન્ટીમીટર થાય. 99માં જવાબ આવશે ડી 100. પ્રશ્ન છે આમાં અર્થઘટન પણ કહી શકે ને અમુક યાદ કરે પણ આવે છે એટલે કન્ફ્યુઝ છે થોડુંક એમાં. ત્યાર પછી 101માં પ્રશ્નનો જવાબ આવશે એ 1800. ત્યારબાદ 101માં આવશે 32 અને 102માં આવશે 1200. સોરી 1800 નહીં આવે 1200 જવાબ આવશે આપણો ડી. અને 101માં આવશે એ. 103માં જવાબ આવશે સી
104 પ્રશ્નમાં આવશે સોરી આગમન પદ્ધતિ નહીં આવે, નિગમન પદ્ધતિ આવશે. 105 પ્રશ્નનો જવાબ આવશે 3. 106 પ્રશ્નનો જવાબ આવશે 40 રૂપિયા. 107 વ્યાસ કરતા ઓછું. 108 આવશે 60. 109 આવશે વિકર્ણ હંમેશા એકબીજાથી ભાગતા હોવા જોઈએ, આ શરત નથી એટલે આ જવાબ આવશે આપણો. 110 આવશે 2n-1 એકી સંખ્યા શોધવાનું સૂત્ર. 111 જવાબ આવશે મધ્યસ્થ અને 112 જવાબ આવશે ટકા. 113 એ નથી ખ્યાલ. 114 આવશે એ. 116 જવાબ આવશે આપણો બી. 117 જવાબ આવશે એ 2x + x. 118 જવાબ આવશે બી. પછી 121 જવાબ આવશે બ્રાઝિલ. 2024 બ્રાઝિલ સંભાળવાનું છે, અત્યારે ભારત સંભાળી રહ્યું છે G20 નું ચકલી દિવસ 20 માર્ક્સ. પછી આનો જવાબ આવશે 127 1990. ત્યારબાદ 124 જવાબ આવશે 2030. સાયબર ક્રાઇમ હેલ્પલાઇન છે 1930. પછી વન નીતિ અનુસાર 33% જંગલો હોવા જોઈએ. ત્યારબાદ બાલકૃષ્ણ દોશી આવશે જેને પદ્મભૂષણ એનાયત કરાયો છે. ત્યાર પછી જોડકા જોડો, એની અંદર જવાબ આવશે એ. વિન્ડ ફાર્મ છે તો માંડવી આવશે. સોલાર પાર્ક ચરણકા આવશે. પછી સરિત સાગર છાણીમાં આવશે. ગરમ પાણીના જરા તુલસીશ્યામાં આવશે. બાયોગેસ પ્લાન્ટ રૂદતાલમાં આવશે. ત્યાર પછી બાલા પ્રોજેક્ટ વિશેની માહિતી, તો એનો જવાબ આવે છે ડી. શાળા બિલ્ડિંગના બાળકોના અનુકૂળતા મુજબ તૈયાર કરવા. ત્યાર પછી ખેડડીના વૃક્ષો, તો જે રણ વિસ્તારમાં જોવા મળશે. ત્યાર પછી 131 પ્રશ્ન છે, એનો જવાબ આવશે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ. ત્યાર પછી જવાબ આવશે સી. જવાબ આવશે આકારણ અવકાશલક્ષી સમજ મેળવવી. ત્યાર પછી ચેટીચાંદ તાહિરી એટલે મીઠા ભાત, એને તાહિરી કહેવાય. ચેટીચાંદ તહેવાર આવશે. ત્યાર પછી આપણે સ્તંભ તીર્થ એટલે ખંભાત અને ભૃગુગત એટલે ભરૂચ એટલે ખંભાત અને ભરૂચ જવાબ આવશે. હવામાં રહેલા ભેજને માપવા માટેનું સાધન. 135 આવશે હાઇગ્રોમીટર. નીચેનામાંથી કયું ઈ લર્નિંગ પ્લેટફોર્મ નથી? તો આ સરળ એ ઈ લર્નિંગ પ્લેટફોર્મ નથી, બાકી બધા છે. ત્યાર પછી પર્યાવરણ શિક્ષણનો મુખ્ય હેતુ નથી, તો 137 જવાબ આવશે અભિવ્યક્તિ. 138 કર્ણ મલ્લેશ્વરી, તો આ બધા જ છે, સાચા છે 3 ત્યાર પછી જોડકા જોડો, તો આની અંદર આપણે જવાબ આવશે એ. બુંદેલ કીધું તો એ ચંદેલમાં આવશે. માળવાના પરમાર, પાટણના સોલંકી, તાંજોરના ચોલ. ત્યાર પછી મધ્યપ્રદેશ રાજસ્થાન, તો બંને લખતું હોય તો દાહોદ. ત્યાર પછી પાછો ઝટકા જોડો છે. કબા ગાંધીનો ડેલો ક્યાં આવેલું છે? એમાં પણ જવાબ એ આવશે. તો આમાં આવશે રાજકોટ. મોઢેરા મહેસાણામાં આવ્યું છે. લોથલ આવ્યું છે અમદાવાદમાં. માધવરાયનો મેળો આવ્યો પોરબંદર, સોરી. ત્યાર પછી 142 આવશે એ. 144 પ્રશ્નનો જવાબ આવશે જ્ઞાન શક્તિ રેસિડેન્સી સ્કૂલ. વિદ્યા સમીક્ષા કેન્દ્રને પ્રાઇમ મિનિસ્ટર એવોર્ડ આપવામાં આવ્યો છે. 145 સી જવાબ આવશે. 146 આવશે બી જવાબ આવશે. 147 જવાબ આવશે ધોરણ 5 અને 8 નો પરીક્ષા લેવા નબળા વિદ્યાર્થી નાપાસ પણ કરી શકાશે. 148 જવાબ આવશે જીસીઆરટી. 149 જવાબ આવશે 4 અને 150 જવાબ આવશે પૂર્વ પ્રાથમિક થી ઉચ્ચ માધ્યમિક શિક્ષણ. તો મિત્રો આ હતા આપણા ટેટની પરીક્ષાનું સોલ્યુશન. ફટાફટ આપણે જોયું છે શું જવાબ આવે. તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરજો તમારા મિત્રો સાથે. થેન્ક યુ, ધન્યવાદ.